પાલો એમ ને જો ભાઈ ઇન્ટરવ્યુ પડ્યું છે તો આ બધે પાણી પીવા બેઠા છે તો આપણે આ રીતે કંઈક વિડીયો છે મશીનમાંથી આ રીતે માંડવી નીકળે છે હવે આમ કરે છે જો સેટ ઉપર છે મારા પાસે आगे एक जनो ऊँधो पड़ी हुई रहे तो હજી આ બધી કાઢવી જ છે પછી આમાં જ કાઢવાની આટલો બાકી છે હવે पानी बोतल नहीं है तो बा मैं आखिर बॉटल भूल गई थी खाती नहीं है तो पानी पी जुआ अरे पिलाने क्या बॉटल खाली तक काशी गर्म हो गई पासी जो ना हो तो नहीं खाई काशी जो ना हो तो बने पास में निकले लगे हाल दे કઈ આ રીતે નીકળે છે હવે ये भरी पासी जो ना हो तो नहीं ये तो भरी है जा તો આટલી જ રહી હવે માંડવી તો આ રીતે કંઈક આવડવા મશીન હવે પાલો ખાલી થાય છે મિત્રો આ રીતે બાકી આટલું જ છે